મહાભગીરથી જ્યારે માં ભગવતી ગંગાના સ્વરૂપમાં જ્યારે સપ્તાહ ત્યારે આપ સૌ સાંભળી રહ્યા છો ત્યારે આપ સૌનો આવો જય શ્રી કૃષ્ણનો નાદ ન હોવો જોઈએ. અને આ તો અંજાર છે, તો એકવાર પ્રેમથી જય શ્રી કૃષ્ણ. કાળ વ્યાલ મુખ ગ્રાસ ત્રાસ નિર્ણાસ હે તવે, ભાગવતજીના પ્રારંભમાં જ મહાત્મ્યની અંદર જે શબ્દો લખ્યા છે કે આખા જગતની અંદર દરેક જીવની ઉપર કાળ સ્વરૂપી એક સર્પ બેઠો છે અને દરેક લોકો એનાથી ડરે છે, મૃત્યુથી આ દુનિયામાં દરેક ડરે છે. પણ કોઈ કોઈ મહાપુરુષ એવા થયા કે જેને મૃત્યુને પાછું ભગાડ્યું અને મરવાનું નહીં પણ ભગવાનને મળવાનું નક્કી કર્યું. અને એ મહાપુરુષ એટલે પરીક્ષિત રાજા છે, જેને શ્રાપ લાગ્યો કે આજથી સાતમે દિવસે તમને તક્ષક કરડશે. એની પાસે સાત દિવસ હતા એટલે સુખદેવજી મહારાજ પધાર્યા અને સાત દિવસની કથા એમને કહી અને એટલા માટે આપણને આ સાત દિવસનો ક્રમ મળ્યો. બાકી વ્યાસજીએ લખેલું ભાગવત તો કદાચ વર્ષ દિવસે પૂર્ણ ન થાય. ઘણા લોકો એમ કહે કે તો પરીક્ષિત રાજાની પાસે તો સાત જ દિવસ હતા એટલા માટે એને કથા સાંભળી હતી, આપણે ક્યાં એવું છે. પણ પરીક્ષિત રાજા ભાગ્યશાળી હતા કે એને ખબર હતી કે મારી પાસે સાત દિવસ તો છે છે અને છે જ, તમને મને એ પણ નથી ખબર કે સાત મિનિટ પણ છે કે નહીં. એટલા માટે ખબર નહીં પલકી ઓર બાત કરે કલકી. અને આ જગતમાં બધું થાય છે પણ જે મૂળભૂત કરવા માટે આવ્યા છે એ જ રહી જાય છે. પણ તમે લોકો ભાગ્યશાળી એટલા માટે છો કે છપ્પન ભોગ સ્વરૂપી આ ભાગવત તો અહીંયા પધાર્યું. જાનવીબેન અને પંકજભાઈ કોઠારી દ્વારા સુંદર મજાનું આયોજન, અદભુત આયોજન. સંકલ્પ એક વ્યક્તિ કરે પણ એમાં હજારો લાખો વ્યક્તિઓનું કલ્યાણ થાય, એને જ સત્કર્મ કહેવાય. સત્કર્મથી દરેકનું કલ્યાણ થાય. આમાં કઈ ખરેખર કથા કરે તો એમાં પંકજભાઈ એવું નક્કી ન કરે કે ભાઈ ના અમારું જ કલ્યાણ થવું જોઈએ, અને એને નક્કી કરવાની જરૂર પણ ન પડે કેમ કે એમનું કલ્યાણ તો સંકલ્પ કરે ને ત્યારે જ થઈ જાય. અને હું તો એમ કહું છું કે અહીંયા તો છપ્પન ભોગ સ્વરૂપી જે ભાગવત તો મળ્યું છે પણ તમે ભાગ્યશાળી એટલે છો કે આ છપ્પન ભોગને પીરસવા વાળા પૂજ્ય ભાઈશ્રી છે. કદાચ સપનામાં હું પણ કથાકાર છું પણ અમારા અમે કથાકાર છીએ એક કથાના આ વટવૃક્ષના કદાચ એકાદા ટેટા છીએ, પણ પૂજ્ય ભાઈશ્રી આ વટવૃક્ષનું મૂળ છે જેને સાંભળીને અમારા જેવા હજારો કથાકારો તૈયાર થયા. એટલે એટલું મારે જરૂર કહેવું છે કે મને સપનામાં જ્યારે જ્યારે મેં ઋષિ મુનિઓને યાદ કર્યા છે ત્યારે મને ભાઈશ્રીનું જ મુખ દેખાણું છે, અને અત્યારના સમયની અંદર કોઈને હું ઋષિ મુનિ માનતો હોય તો પૂજ્ય ભાઈશ્રી છે. તો ખૂબ ભાગ્યશાળી છો કે જેમના મુખેથી આપ સૌ શ્રીમદ ભાગવત સપ્તાહ સાંભળી રહ્યા છો, અને એ પણ યોગ્યતા હોય ને તો જ મળે. એટલે ભાગવતની અંદર લખ્યું છે કે જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. એવું નથી કે ભાગવત ગમે તેને મળી જાય, જન્મો જન્મના પુણ્ય જ્યારે એકત્રિત થાય ને ત્યારે શ્રીમદ ભાગવત સપ્તાહ મળે. એટલે કોઠારી પરિવારના પિતૃઓના સ્મરણાર્થે કે એના મોક્ષાર્થે
એવા શબ્દો જ આપણે કંકોત્રીમાં લખીએ, પણ જેમની પણ પાછળ, જે જીવની પાછળ આ કથા કરી છે, એના માટે મારું મંતવ્ય અલગ છે કે એમને આપણે પુણ્યને એમના સ્મરણમાં આપણે શું કરીએ. હું તો એમ કહું છું કે એ પુણ્ય કરીને ગયા છે ને, એટલે તમે આ કથા કરો છો. ભાવ ઘણા લોકો પાછળથી એમ પણ વિચારે છે, અમે શ્રીનાથજીની ઝાંખી સાંભળવા આવ્યા હતા, સાંજે પાછી કથા ચાલુ થઈ, આ તો અમે દિવસે સાંભળી જ છીએ, અને સૌરાષ્ટ્ર ગુજરાતના નહીં પણ દુનિયાના સારામાં સારા કથાકાર પાસે અમે સાંભળી છે. આ ભાઈ આવીને વચ્ચે પણ એટલું જરૂર કહીશ કે તમે હવેલીમાં દર્શન કરવા માટે જાઓ તો સીધા ઠાકોરજીના દર્શન ન થાય, વચ્ચે ટેરો આવે ને, પડદો આવે ને, એ હું છું. એટલે હું તો ઘડીએ ઘડીએ વચ્ચે આવીશ. તો આવો, આ જગતના તમામ સત્કર્મને મંગલ કર્મ કહેવાય, અને ભગવાનના પ્રથમ દર્શનને પણ મંગળાના દર્શન કહેવાય. આવું કરીએ મંગળાના દર્શન. જય હો, ભૂલ્યા ભૂલ્યા દર્શન, શ્રીનાથજીનો જય જયકાર, ભૂલ્યા ભૂલ્યા
સત્સંગ કર્યા હોય એટલે તમને આ બધા પદો આવડતા હોય. અને એકવાર તમારા આખા અંજાર માટે, આપ સૌ વૈષ્ણવ માટે જોરદાર તાળી. તમારે અહીંયા પણ સત્સંગ મંડળ ને એવું ચાલતું હશે ને, સોસાયટીમાં બધા ભેગા બહેનો બેસીને ધૂન મંડળ ગાય ને, પણ અહીંયા ખરેખર સત્સંગ જ થતો છે. અમે એક જગ્યાએ ગયા તો અહીંયા સત્સંગ મંડળ હતું, એટલે હું ગયો કે કઈક જૂના ગીતો બહેનો ગાતા હશે, તો અહીંયા જઈને થોડીક વાર ઉભો રહ્યો તો એને ચાલુ કર્યું, કોઈ કોઈ નું નથી રે કોઈ કોઈ. એટલે મેં એમને કીધું કે બેનો આને સત્સંગ ન કહેવાય અને હૈયા વરાળ કહેવાય. આ તમે હામે હામું પાછા વહુ હાહુ હમે જોઈને, હાહુ વહુ ની હામે જોઈને કે કોઈ કોઈ નું નથી રે કોઈ,
પણ સત્સંગ એટલે નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ પ્રણામો દુઃખ શમનમ તમ નમામિ હરિમ પરમ. આ ભાગવતજીનો 18,000મો શ્લોક છે, છેલ્લો. અને છેલ્લા શ્લોકની અંદર જે વ્યાસજીએ કહ્યું છે, કદાચ એ કઈ નિયમમાંથી તમે પાડી ન શકો તો નામ સંકીર્તનને કોઈ દિવસ મુકતા નહીં. આ સત્સંગ છે. અત્યારે તો ગીતો એવા એવા નીકળ્યા છે, હમણાં ઓલા મોબાઈલ ઉપર નીકળ્યું, તારું ગમતું માખણ લેવા હું તો અમૂલ ડેરી ગઈ, અમૂલ ડેરી ગઈ ને માખણ ભૂલી ગઈ, આઈ એમ વેરી વેરી સોરી કાના તને ભૂલી ગઈ. કાનું કે સારું થયું, હું ડેરીનું ખાતો નથી, તું ભૂલી ગઈ, કામ થઈ ગયું. ગીતો એવા નીકળ્યા છે, સાસુ ઘરમાં કામ કરે ને વહુ કરે આરામ, એમાં પ્રભુનો શું વાંક છે. લ્યો પ્રભુ કે મને તો આમાં કંઈ સમજાતું જ નથી. હા હું કરે વહુ કરે કામ કરો કંઈક, આવા ગીત ગાવા કરતા. એટલે કહેવાનો અર્થ એ છે કે જે સત્સંગી છે એ અછાના ન રહે. આપ સૌ ખૂબ સુંદર, આપ સૌનો સ્વર. અને એમ થાય અમારા ગુરુજી એમ કહેતા કે સમૂહ કોઈ દિવસ બસુરો ન હોય. કદાચ એક વ્યક્તિ બસુરો થઈ શકે પણ સમૂહ કોઈ દિવસ બસુરો ન હોય, ન હોય અને ન હોય. તો આવો અદ્ભુત સત્સંગને તમે જ્યારે માણી રહ્યા છો, આ કૃષ્ણની સેવા જેના દ્વારા આપણને મળી છે, એવા વલ્લભાચાર્યજી મહારાજને આગળના સુંદર મજાના પદ દ્વારા યાદ કરી.
આવશો ને બધા મારી સાથે. હરે ગોવિંદ જય જય ગોપાલ જય સ્મરણની સાથે તાલીનો સંગાત એટલે સોનામાં સુગંધ ભળે. આપણે આમ તો ચાર તાલી આપણી વખણાય, ઘણા તાલી વગાડવામાં શરમાય, કોખું કીએ એમ, પણ બીજા જે કીએ અને આ દુનિયાની ચિંતા કરીએ ને તો ભક્તિ કરી જ ન શકીએ. તમે ગમે તેમ કરો, દુનિયા તો કાંઈક કીએ કે એમ કીએ. ઘણા નથી કહેતા કે થોડાક દિવસ મંદિરે ગયો કોક મને પાછળથી એમ કહેતો હતું કે આ તો ભગતની પૂંછડી થઈ ગઈ છે, પણ તો રાજી થઈને એની સામે જોઈને કેવું કે કાંઈ વાંધો નહીં, પૂછડીએ તો પોચા હરવે હરવે ભગત થઈ જાઓ. બાકી ભગતની પૂછડીએ એમને નથી થવાતું ભાઈ. બાકી તો દુનિયાનું એવું છે કે ઉપર જોઈને હાલો ને તો એમ કે અભિમાન આવી ગયું છે, નીચે જોઈને હાલો તો કે સારા કામ જ નથી કર્યા, ઊંચું હું જોઉં, આજુબાજુમાં જોવો તો કે છે કાંઈ નજરના ઠેકાણા, ઘડીક આમ ઘડીક આમ, અને થાકીને આંખો ફોડી નાખો ને તો એમ કે આઈ ના કર્યા આ છે. એટલે આ તો આપણે ત્યાં બહુ સરસ એક લીટી નથી પિક્ચરની કે કુછ તો લોગ કહેંગે લોગો કા કામ હૈ કહેના, છોડો બેકાર કી બાતો મેં કહીં બીત ન જાય રહેના. એટલે ભગવાનની ભક્તિનો આ સમય દુનિયાની બીકે ક્યાંક વયો ન જાય એ આપણે ખાસ તો ધ્યાન રાખવાનું. ચાર તાલી આપણે ત્યાં વખડાય. પહેલી તાલી રોટી પકાવત, આપણે ત્યાં બેનો રોટલો બનાવે ને એમાં પણ તાલી વાગે. દૂસરી તાલી બાલ રીજાવત, નાના બાળકને રમાડે ત્યારે પણ આપણે તાલી વગાડીએ. ત્રીસરી તાલી દુર્જન કી, ખરાબ માણસની પણ એક તાલી હોય, કોકનું ખરાબ થાય તેમ કે દે તાલી ભલે ખરાબ થયું,
પણ તમે જે તાલી વગાડી રહ્યા છો ને એ ચોથી તાલી મોક્ષ અપાવત, આ મોક્ષ અપાવનારી તાલી છે, યાદ રાખજો. એટલે વારંવાર અમે તમને એમ કહી બે હાથ ઊંચા કરો ને તાલી વગાડો, એના કરતા મોક્ષ આપનારી છે અમે કહીને પછી તમે વગાડો, એ તાલીમાં શું મજા આવે? કૃષ્ણ કહે અને તમે તાલી વગાડો એનો આનંદ છે. અને તમને એ પણ કહી દઉં કે અહીંયા જેટલા લોકો બેઠા છે ને, આ લોકો અહીંયા આવ્યા નથી, આને કૃષ્ણ લઈ આવ્યા છે. કેમ કે આ એક જ જગ્યા એવી છે કે જ્યાં ઇલેક્શન નહીં, ઓનલી ફોર સિલેક્શન ચાલે છે. અહીંયા સિલેક્શન હોય છે અને તમે જેટલા બેઠા છો એ બધા કૃષ્ણના સિલેક્ટ કરેલા વૈષ્ણવો છો, યાદ રાખજો. તો આવા અદ્ભુત આયોજનને સુંદર કહેવાય, સુંદર. હે, ક્યાં છે પંકજભાઈને જાણવી દે. પંકજભાઈ, મને એવું લાગે છે કે આ તમારું આયોજન નથી. મને ઘણું લખાયું, બધાએ કીધું કે આ પંકજભાઈ જાનવીબેને આયોજન કર્યું છે, પણ આયોજન જોઈને મને એમ થાય છે કે આયોજન તમારું હોય એવું મને લાગતું નથી. કેટલાક લોકો પાછળથી કતરાય છે કે આ ભાઈને જવા ન દેતા, કેમ કે આવડું મોટું આયોજન કર્યા પછી સીધા આવીને એમ કે આયોજન પંકજભાઈનું નથી, તો બીજા બધા કલાકારોને જવા દેજો, આને રોકી રાખજો. પણ હું તો હજી કહું છું કે આ પંકજભાઈનું આયોજન નથી, કેમ કે માણસનું આયોજન આટલું સુંદર ન થાય, આયોજન જ ઠાકોરજીનું છે. આપણે કરીને કેટલું કરી શકીએ, કેમ કે આ એક જ સત્સંગ અને સત્કર્મ એવું છે કે જે મહેનતથી ન થાય, કૃપાથી જ થાય. અને આ પરિવાર ઉપર પૂર્ણ કૃષ્ણની કૃપા થઈ હોય ને ત્યારે આવું આયોજન થતું હોય છે. અને આવા આયોજનને સુંદર આયોજન કહેવાય. ને કૃષ્ણનું પણ એક નામ છે, સહજ સુંદર સાવરો. ભગવાન કૃષ્ણને સુંદર થવા માટે કાંઈ પ્રયત્નો ન કરવા પડે, આપણે કરવા પડે. બહેનોને પૂછો, બે ત્રણ કલાક મહેનત કરે ત્યારે આમ કેવા સરસ લાગીને બહાર નીકળે, એમાં જો કોઈ એમ કે જામતું નથી કે તો ઉભા રહ્યો, વરી બે કલાક થાય. આપણે કેટલી મહેનત જો. એટલે કહેવાનો અર્થ એ છે કે ભગવાન કૃષ્ણ જાગે તો સુંદર લાગે, રમતા હોય તો સુંદર લાગે, ચોરી કરતા હોય તો સુંદર લાગે, કે તોફાન કરતા હોય તો સુંદર લાગે, કોકનું માખણ ચોરતા હોય તો સુંદર લાગે, ને 56 કરોડ યાદવો જયારે લડાઈ કરતા હોય એના વચમાં ગીતાજી કહેતા હોય તો સુંદર, એ રણમાં લડે તોય સુંદર લાગે, ને રણ છોડીને ભાગે ને તોય રણછોડ રાયની જય બોલાય તોય સુંદર લાગે. અને એ જ કૃષ્ણ ગુજરાતમાં સૌરાષ્ટ્રના એ દરિયાના કિનારે દ્વારિકાનો નાથ થઈને બેઠો હોય તોય સુંદર લાગે. એટલે સહજ સુંદર સાવરો. અને એ કૃષ્ણ જયારે 16 16 શણગાર સજે ત્યારે એમ કહેવું પડે કે શણગારથી કૃષ્ણ નહીં, કૃષ્ણથી શણગાર સુંદર લાગે. તાઓ કેવા લાગે એ દર્શન કરીએ શ્રૃંગારના. શ્રૃંગાર કે દર્શન હોને કી તૈયારી હૈ, શ્રૃંગાર કે દર્શન હો રહે ના
સુંદર સાવરો ભગવાન કૃષ્ણ ના અદભુત દર્શન શૃંગાર ના આપણે કર્યા. મને કોઈ વૈષ્ણવે એમ કહ્યું હતું કે આ સત્સંગ છે ને, કથા છે, સત્સંગ છે એ ઓપરેશન થિયેટર છે. એટલે મેં એમને પૂછ્યું કે ઓપરેશન થિયેટર સાથે એમને તમે કેમ જોડો છો, એનો એનો કંઈક ભાવ તમારી અંદર હશે. એટલે એને મને બહુ સુંદર ભાવ કહ્યો, આપ સૌ સુધી પહોંચાડો, આપ સૌને ગમશે. એમને મને એમ કહ્યું કે દવાખાનાની અંદર ઘણા બધા રોગના ઓપરેશન થાય છે, પણ અહીંયા 6 રોગના ઓપરેશન થાય છે. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સ્ય. અહીંયા તો આપણે અત્યારે 3 કલાકનું ઓપરેશન રાખ્યું છે, પણ આમ જનરલ 7 દિવસનું ઓપરેશન પંકજભાઈ ગોઠવ્યું છે. આ 7 દિવસનું ઓપરેશન છે, જેમાં 6 રોગનું ઓપરેશન. આ 6 રોગ આ ઓપરેશનમાં નાબૂદ થાય છે. પણ આ બંને ઓપરેશનમાં ફરક 2 છે, દવાખાનાના ઓપરેશનમાં અને અહીંના. એમાં પહેલો ફરક એ છે કે ત્યાં ઓપરેશન કરવા ટાણે હાથમાં શસ્ત્ર લઈ અને શરીર ઉપર ચલાવે ડોક્ટર, પણ આ એક જ ઓપરેશન એવું છે કે જ્યાં શસ્ત્ર નહીં પણ શાસ્ત્ર લઈને ઓપરેશન કરવામાં આવે. અને બીજો ઓપરેશનનો બહુ મોટો ફરક એ છે કે દુનિયાના તમામ ઓપરેશનની અંદર માણસને ટોપી સુંઘાડીને બેભાન કરવામાં આવે, આ એક જ એવું ઓપરેશન છે કે જ્યાં ઓપરેશન કર્યા પહેલા માણસને જગાડવામાં આવે. ઉઠ જાગ મુસાફિર ઘોર ભઈ, અબ રહેન કહાં જો સોવત હૈ, જો સોવત હૈ વો ખોવત હૈ, જો જાગત હૈ સો પાવત હૈ. અહીંયા તો જે જાગે છે એને મળે છે. દુનિયામાં કોઈ માણસ ડૂબે ને એ તરે નહીં. દુનિયામાં કોઈ જગ્યાએ માણસ ડૂબે તો એ તરે નહીં, પણ સત્સંગ એક જ એવો છે કે જેમાં ડૂબે એ જ તરે. આમાં ડૂબવું પડે. તો આવો એવો જ સુંદર ભાવ જે આપણા હૃદયને આપણા આત્માને જગાડે એવો આગળની સુંદર જ ભાવ. હસુ દેવી દીઠેલા હરિ ઓમ મિઠેલા,
આ જગતમાં બધું થાય, પણ ભગવાનનું સ્મરણ ત્યારે જ થાય જ્યારે ભગવાનની ઈચ્છા હોય. આપણા શરીરના દરેક અંગને એક એક કામ સોંપાણું છે. આ પગને કામ સોંપાણું છે મંદિરે જવાનું, યાત્રામાં જવાનું, હવેલીએ જવાનું. હાથને કામ સોંપાણું છે કોઈને દાન આપવાનું, કોઈની મદદ કરવાનું. આપણી આંખને કામ સોંપાણું છે ભગવાનના દર્શન કરવાનું. આપણા કાનને કામ સોંપાણું છે ભગવાનની કથા સાંભળવાનું. અને મોટામાં મોટું કામ કોઈને સોંપાણું હોય તો આ જીભને સોંપાણું છે, ભગવાનનું નામ લેવાનું. અને આખું શરીર કદાચ કામમાં હોય, પણ આ જીભ તો ગાડી જેમ પાર્કિંગમાં પડી હોય એમ ફ્રી જ હોય છે, પણ એને હૂતું જ નથી. કોઈને નીંદર ન આવતી હોય ને, તમે એને એમ કહી દો કે માળા કરો, માળા એટલે આવે નીંદર, ગમે ત્યાંથી આવે. એ શું કામ ખબર છે? કેમકે આ કળિયુગને નથી ગમતું કે તમે ભગવાનની ભક્તિ કરો, આ સમયને નથી ગમતું. પણ ભાગવતનો પાંડાલ, ભાગવતનો મંડપ જ એક એવો છે કે જ્યાં કળિયુગ પ્રવેશ કરી નથી શકતો. અત્યારે કળિયુગ આ દરવાજાની બહાર ઊભો ઊભો એવો હાથ ચોરતો હોય કે આ બધાને શું ભક્તિ હોય જાય છે. આના કરતાં એ ને તમે આમ બહાર નીકળીને ગંજી પતો રમો તો મને મજા આવે, કળિયુગને તો જ મજા આવે ને. અને કળિયુગનો સમય કેવો છે, મને તો હજી સુધી વિચાર આવે છે કે આ જન્માષ્ટમી આવે ને માણસો કેમ ઉપડે. તરત કહે કે જન્માષ્ટમી આવે છે, આપણે એમ થાય કે હારું ભાઈ કૃષ્ણનો જન્મ આવે તો કે ના ના એ નહીં, આ ઓલું એકો દૂડી તીડી, હવે એ રહેવા દે ને ભાઈ. તપ ઓછું થયું અને લપ વધી ગઈ. કેટલાય બહેનો નથી બિચારા જયા પાર્વતીના વ્રત કરે જેનાથી પતિ સારા મળે, પછી નથી જાગરણમાં બિચારા કેવા થાકી જાય, હાંજે ગંજી પત્ર રમીને અંતાક્ષરી રમીને થાકી જાય ને, કેવા થાકી જાય. તમે હસો છો એનો મતલબ એ કંઈ કરવાનું નથી. અમારે રાજકોટમાં જાગરણ આવે, છોકરા ઉપડાવે જાગરણ આવે, તારે શું છે એને ઉત્સાહ જાજો. પણ ખરેખર ખબર છે કે જોત કરીને ભગવાનનો દીવ, માતાજીનો દીવો કરી અને ભગવતીની ભક્તિ કરવાની છે એમાં વ્રતમાં. પણ એ ન કરી શકે પછી શું કહે, પાંચ પાંચ વયા જયા પાર્વતી કર્યા તોય ન ઠેરા. માતાજી કે ઠર ક્યાંથી, રોનું જ કાઢી, અમે રોન કાઢી હાલે. પછી માતાજી રોન કાઢે ને, એ કે જોઈ એવા જઈડા નહીં. માતાજી કે આમાં ગંજી પત્તામાં આવા જોઈએ, ગમે તો ભલે કરો ગમતાના ગુલા, હવે ગમતા મળે. એટલે કહેવાનો અર્થ એ છે કે તપ ગયું અને લપ વધી ગઈ. પણ આપણું સંસ્કૃતિ શું કહે છે કે આપણે ત્યાં તપનું મહત્વ છે. એટલે ભગવાનનું સ્મરણ, ભગવાનનું સંકીર્તન તો જ થાય જો કૃષ્ણની ઈચ્છા હોય. બાકી તો સપ્તાહમાં એક બેન જતા હતા તો ઓલી પોથયાત્રામાં બોમ્બ ફૂટ્યો તો બેનને કાનમાં ધાક પડી ગઈ.
પછી પ્યારું પ્યારું લાગે સૌને વાલું લાગે શ્રીજી તારું કેમેરા બધા આ બાજુ રાખજો, ઘણા એવું હોય કેમેરો સામે આવે ત્યારે બે હાથની તાલી મસ્ત વાગે, મસ્ત ગવા મને. પણ હા, એક વાત યાદ રાખજો કે શ્રીજી બાવાનો કેમેરો અહીંયાથી લઈને છેક પેલા પાછળ ઉભા છે ત્યાં સુધી એનો કેમેરો ફરી રહ્યો છે, એટલે એની નજરમાંથી આપમાંથી કોઈ ચૂકવવાનું નથી. એટલે એકવાર શ્રીજી બાવા માટે પ્રેમથી એકવાર વાલું વાલું લાગે ઓ સૌને પ્યારું લાગે શ્રીજી તારું ના પાદળે તોડાણા
સાદ જોઈને એક શબ્દ મને યાદ આવે કે આ તરસ છે ને એટલે જ બધું સરસ છે, આ ભક્તિની તરસ છે એટલે જ બધું સરસ છે, બાકી તો આંગળીના વેઢે ગણાય એટલા જ વરસ છે, બાકી તો આંગળીના વેઢે ગણાય એટલા જ વરસ છે. કોઈને ખબર નથી કેટલા વરસ છે, પણ આ તરસ છે એટલે બધું સરસ છે. ને આ તરસ રહેવી જોઈએ, ભગવાનની ભક્તિની તરસ દરેકની અંદર રહેવી જોઈએ. બાકી મારી કથા ચાલતી હતી, એક ભાઈ પાંચમો દિવસ એટલે કૃષ્ણલીલા ચાલતી હતી, ભગવાનની માખણ ચોરીની કથા. એટલે એક ભાઈ કથા પૂરી થઈ એટલે મને મળ્યા કે કથાની અંદર આજે મને બહુ મજા આવી. એટલે મેં કીધું આટલા દિવસથી નહોતી આવતી, તો કે ના એ આવતી હતી, પણ આજે તો બહુ જ આવી. એટલે મેં કીધું સારી વાત છે, કથામાં મજા આવે એ ભગવાનની કૃપા કહેવાય. મને કે એમ નહીં, મેં કીધું તો કેમ, તો કે આજે મને એટલે મજા આવી કે કૃષ્ણએ ચોરી કરીને, તો મને કીધુંનો આ પ્રશ્ન હતો કે આપણે ચોરી કરાય કે ન કરાય, પણ કૃષ્ણ કરે તો આપણે શું વાત હોય, એવું લઈ ગયો. બોલો, એક ભાઈ અમને તો આવા કથાઓમાં અલગ અલગ વ્યક્તિ મળતા હોય. એક ભાઈ આવીને મને કે આજે પાંડવો એ જુગાર રમ્યા, તો અમારે રમાય ને એમાં કઈ વાંધો નહીં, પાંડવો જેવા પાંડવો રમે રમાય. પછી પાંડવો 12 વર્ષ જંગલમાં રહ્યા હતા, તમારી તૈયારી હોય તો રમાય, જો એના જેટલી તૈયારી હોય તો એ કરાય. અને હું તો એનથી વિશેષ વાત કરું કે કૃષ્ણ કહે એમ કરાય, કૃષ્ણ કરે એમ કરવા જાય તો ગોટે ચડી જાય. તો પછી જો એવું જ કરવું હોય, કૃષ્ણ કરે એમ કરવું હોય, તો 16108 લગ્ન કરો, લ્યો મેળ ખાય એમ છે. હજી એનથી વિશેષ વાત કહું, એક એક રાણીને ત્યાં 10-10 દીકરા હતા ભગવાન. કેલ્ક્યુલેટર વગર ગણી દો તો સાચા કહું, 16108 ને દરેક રાણીને ત્યાં 10-10 દીકરા. આપણે ગણી ન શકીએ, ભગવાન એને સાચવતા. અને તમને વિશેષ વાત એ કરું કે 16108 રાણીના પતિ હોવા છતાંય, 1,61,080 દીકરાના પિતા હોવા છતાંય, કૃષ્ણ એ નૈષ્ટિક બ્રહ્મચારી હતા. કૃષ્ણના સપનામાં એ કામ ન આવે. કૃષ્ણને ત્યાં જે દીકરા પધાર્યા છે પ્રદ્યુમ્નલાલજી મહારાજ, એ જ સાક્ષાત કામદેવનો અવતાર છે. કૃષ્ણ તો કામદેવનો બાપ છે. કૃષ્ણને ખરાબ વિચારો કોઈ દી સ્પર્શ પણ ન કરે, પણ એટલા માટે કે ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, જેમ કરીને ભજ્યા હોય ને બધાય ભગવાનને, બધાને દીકરા બનાવ્યા છે. કોઈએ મિત્ર તરીકે ભજ્યા તો એને મિત્ર બનાવ્યા, કોઈ પતિ તરીકે ભજ્યા. મીરા જેવી કેટલી ગાંડી હશે, હે, એને ભગવાને પોતાના પત્ની બનાવ્યા. અને 16108 રાણીમાંથી અષ્ટપટરાણીને એકને જ મહારાણી કહ્યા છે વૈષ્ણવ સંપ્રદાયે, કેમકે કૃષ્ણએ જન્મ લીધો ત્યારે પહેલા ચરણ સ્પર્શ શ્રી યમુનાજીને કરાવ્યા છે. એટલે કાલિંદીને, કાલિંદીજી છે એ યમુનાજીનો અવતાર છે. તો આવો, કૃષ્ણનું સ્મરણ થતું હોય એને કૃષ્ણના સૌથી પ્રિય પાત્ર યમુનાજીનું સ્મરણ ન થાય તો સત્સંગ અધૂરો રહે. આવો આપણે યમુનાજીનું સ્મરણ કરીએ, ઠાકોરજી આપોઆપ પધારશે. જી જી મહારાણી
આજે ઠાકોર જી પધાર્યા મારે આંગણીએ, હે આજે ઠાકોર જી પધાર્યા મારે આંગણીએ, ભગવાનના સત્સંગમાં એટલા માટે આનંદ આવે કેમ કે ભગવાન છે ને એ પ્રેમનું સ્વરૂપ છે. કોઈ તુલસીદાસજીને પૂછ્યું હશે એની ચોપાઈ ઉપરથી હું એવું નક્કી કરું છું કે ભગવાન ક્યાં છે, ખાલી મંદિરમાં જ છે કે બહારય છે. ઘણી વખત માણસ એવું કરે ને કે મંદિરમાં પાપ ન કરાય, મંદિરમાં ખોટું ન બોલે, બહાર નીકળીને બોલાય એમ. એટલે તુલસીદાસજીએ કીધું કે હરિ વ્યાપક. પહેલા પ્રશ્નનો જવાબ કે ભગવાન વ્યાપક છે, માત્ર મંદિરમાં જ છે એવું નથી, એ તો આપણું ધ્યાન ત્યાં લાગે છે, આપણો વિશ્વાસ ત્યાં છે, એટલે એ કેન્દ્ર બનાવ્યું છે ભગવાનને વંદન કરવા. બાકી તો હરિ વ્યાપક છે બધે જ. પછી બીજા પ્રશ્નનો જવાબ કે વ્યાપક છે પણ શું મંદિરમાં વધારે છે અને બહાર ઓછા છે એવું છે? તો બીજામાં જવાબ કે હરિ વ્યાપક સર્વત્ર સમાન, ભગવાન બધે સરખા છે. અને ત્રીજો પ્રશ્ન કે બધે છે, બધી જગ્યાએ સરખા છે તો મળતા કેમ નથી, મળે કેમ, ભગવાન ક્યાં પ્રાપ્ત થાય? એટલે ત્રીજા એ ચોપાઈના ચરણની અંદર જવાબ આપે કે હરિ વ્યાપક સર્વત્ર સમાન, પણ શરત એટલી છે કે પ્રેમ તે પ્રગટ હોય નહીં જાણા. જ્યાં પ્રેમ છે ત્યાં જ ભગવાન છે. ભગવાનનું એક સ્વરૂપ જ પ્રેમ છે. આપણે તો ભક્તિ લગભગ ઘણા લોકો સ્વાર્થ માટે જ કરે, પણ અહીંયા તો મને લાગે છે આ મંડપનું નામ જ પ્રેમ કુંજ રાખ્યું છે, હે ને? આ પ્રેમકુંજ સરસ મજાનું નામ આપ્યું છે. અને પ્રેમકુંજ હોય ત્યાં તો કૃષ્ણ જ હોય, અને કૃષ્ણ હોય ત્યાં આનંદ જ હોય, બીજું કંઈ ન હોય. તો એવા કૃષ્ણ કે જેને જગતને બતાવ્યું કે શું શું કર્મ કરાય, એને જે જે કર્યું છે એ જગતને શીખડાવવા માટે, બાકી કંસને મારવા માટે ભગવાનને જન્મ ન લેવો પડે. એનું નેત્ર ખાલી વક્ર કરે તોય દૈત્યોનો નાશ થઈ જાય, પણ જગતને કેમ જીવાય એ સમજાવવા માટે કૃષ્ણ અવતાર ધારણ. એટલે ભગવાને ગાયોની સેવા કરવાનું પણ બતાવ્યું. આપણે પહેલા દર્શન કર્યા એ મંગલાના દર્શન કર્યા, બીજા શ્રૃંગારના ભગવાન તૈયાર થાય એ દર્શન કર્યા, અને ત્રીજા દર્શન કે ભગવાન યશોદાજીને કહે છે કે મારે ગાયો ચરાવવા જાવી છે, અને માતાજી કહે છે કે તને લગાડી દે બેટા, ગાયો મોટી હોય. છેલ્લે વાછરડાની છૂટ આપે છે, નાની નાની લાકડી અને નાના નાના વાછરડાઓને લઈ એ ગોપીઓને હેરાન કરતા કરતા જે ભગવાનના સુંદર દર્શન છે તેને ગ્વાલાના દર્શન કહેવાય છે. આવો કરીએ ગ્વાલાના દર્શન. ग्वाला के दर्शन होने की तैयारी है, ग्वाला के दर्शन हो रहे એ ગોવાડ ટોળે
छोटे छोटे गैया छोटे छोटे गुआ छोटो सो नन्हो सो प्यारो सो मेरो मदन गोपाल हरी आस रचाए मेरो मदन गोपाल हरी
કૃષ્ણના ચરિત્રને, કૃષ્ણની લીલાને આજે પણ આપણે નિહાળીએ તો આટલો આનંદ આવે છે. વિચાર કરો કે વ્રજની અંદર કેવી ભગવાનની લીલા થઈ હશે, ત્યારે સાક્ષાત આખા જગતનો બાપ જ્યારે આ લીલા કરતો હશે. ઘણા એમ કે કૃષ્ણ માખણ ચોરી કરવા જતા હતા, પણ સાંભળો, કદાચ ભગવાન તરીકે નહીં પણ એમનામાં જોવો ને તો કૃષ્ણ વ્રજના રાજાના દીકરા હતા. અને બીજાની કદાચ 100-200 ગાયો ગોવાળિયાઓને ગોપીઓને ત્યાં હોય, એમનામાં 900,000 ગાયો કૃષ્ણને ત્યાં દૂધતી હતી, એના ઘરે માખણના ટૂંટા ન હોય. પણ એ એટલા માટે માખણ ખાવા જતા હતા કે જ્યારે ગોપીઓ માખણ બનાવે ને ત્યારે માખણની સામે જોઈને પ્રાર્થના કરે કે આમાંથી એક કોળીઓ મારો ઠાકોરજી જમી લે તો માખણ ઉતારવું સાર્થક થઈ જાય. એની ઈચ્છા પૂરી કરવા માટે કૃષ્ણ એના માખણમાંથી માખણ ખાતા હતા. આખા જગતનો આધાર કૃષ્ણ છે, પણ કૃષ્ણનો આધાર રાધા છે. ભગવાન દ્વારકાધીશની એક નાનકડી વાત મને યાદ આવે કે દ્વારકાની અટારી ઉપર ઉભા ઉભા કૃષ્ણ એક વખત રડતા હતા. અને કૃષ્ણ રડતા હતા ત્યારે ગોપીઓ પટરાણીઓએ જઈને, 8 પટરાણીઓ જે એમના રાણી હતા, એને જઈને પૂછ્યું કે કૃષ્ણ મહારાજ આપ કેમ રડો છો? કહ્યું કે આજ મને રાધા યાદ આવે છે. ત્યારે રાણીઓએ કહ્યું કે મહારાજ અમારા પ્રેમમાં શું ખામી છે, એવો તે શું હતું રાધાના પ્રેમમાં? ત્યારે કૃષ્ણ કહે કે એને શબ્દમાં વર્ણવી ન શકાય, હું સમય આવે તેનો જવાબ દઈશ. અને થોડો સમય ગયો પછી 56 ભોગ ભગવાન માટે ધરાણા હતા અને 56 ભોગ જમવાની તૈયારી થાય ત્યાં કૃષ્ણ એક રમત કરે. કૃષ્ણ કહે કે મને માથું બહુ દુખે છે. એટલે દરેક લોકો વૈદ્યને બોલાવ્યા, અલગ અલગ રીતે એના ઉપાયો કર્યા, પણ કૃષ્ણનું માથું મટ્યું નહીં. એટલે કૃષ્ણને જ પૂછ્યું કે મહારાજ કેમ મટશે? કહ્યું કે કોઈ મને પોતાના પગની ધૂળ આપે અને હું માથે લગાડું તો મટી જાય. મને વ્રજમાં ગોપીઓ એના પગની ધૂળ આપતા, રાધા ધૂળ આપતા. એટલે બધા લોકો બે ડગલા પાછળ હટી ગયા, રાણીઓ પણ હટી ગયા. કહ્યું કે મહારાજ તમારા પગની ધૂળ અમે માથે લગાડીએ તો સારું લાગે, પણ અમારા પગની ધૂળ તમે માથે લગાડો તો અમે રૌરવ નામના નરકમાં જઈએ. ભગવાને કહ્યું કે કોઈ નથી, કહ્યું કે કોઈ નથી મારા ધૂળ દેવા વાળું. કહ્યું કે જાઓ હવે વ્રજમાં રાધાજીને કહેજો કે કૃષ્ણનું માથું દુખે છે, પગની ધૂળ આપો. ઉદ્ધવજી જાય ને તરત લઈને પાછા આવે. કૃષ્ણે કહ્યું કે લઈ આવ્યા? કહ્યું કે હા. તમે રાધાને કીધું નહીં કે તમે નરકમાં જશો? કહ્યું મહારાજ. તો રાધાએ શું જવાબ આપ્યો? કહ્યું કે મહારાજ રાધાજીએ એમ કીધું કે મારા કૃષ્ણનું માથું મટી જાય ને તો હું નરકમાં જવાય તૈયાર છું. ત્યારે કૃષ્ણએ રાણીઓની સામે જોઈને કીધું કે દેવી આ ફેર છે તમારા પ્રેમમાં અને મારી રાધાના પ્રેમમાં, કેમકે એને માત્ર મને પામવા માટે પ્રેમ કર્યો છે અને તમે તમારી ગતિ સુધારવા માટે પ્રેમ કરો છો. પ્રેમની અંદર કોઈ શરત ન હોય. આવો કૃષ્ણનું જ્યારે સ્મરણ કરી રહ્યા છીએ ત્યારે રાધાજીનું સ્મરણ કરીએ, કૃષ્ણ ખૂબ પ્રસન્ન થાય. રાધાજી વાલા હોય બીજો હાથ ઊંચો કરે, પ્રેમથી તાલી.
પ્રેમને જ મહત્વ આપ્યું છે, પદાર્થને મહત્વ કોઈ દિવસ આપ્યું જ નથી. જો પદાર્થને મહત્વ આપત અથવા તો કોઈ પણ વસ્તુને કે સગવડતાઓને જો ભગવાન મહત્વ આપત તો એ વસુદેવ અને દેવકી પાસે જેલમાં જન્મ ન લે, એ કંસના મહેલમાં લે. કેમ કે સગવડતાઓ તો અહીંયા વધારે હતી. તો એ દુર્યોધનના 56 ભોગ મૂકી અને વિદુરજીની ભાજી ખાવા માટે ન જાય. એટલે આપણા શાસ્ત્રમાં અનેક જગ્યાએ લખ્યું છે કે ભગવાનને યથાશક્તિ ભોગ ધરવો. આપણે સત્યનારાયણની કથામાં નથી કહ્યું કે
કાજુ બદામ ન હોય તો સિંગ દાણા ધરો તો ચાલે, ન હોય તો આપણે 250 ગ્રામ દૂધમાં નાખીને દરરોજ લઈ લેતા હોય અને પછી ભગવાનને જયારે ધરવાનું થાય ત્યારે સિંગ દાણા કાઢી ભગવાન કે ન હાલ, પછી થોડાક ટાઈમ પછી આપણે સિંગ દાણા આવે દૂધમાં. એટલે યથાશક્તિ કોને કહેવાય? ભગવાને તમને જે આપ્યું છે એમાંથી થોડું અર્પણ કરીએ. એટલે શ્રદ્ધાને જ્યાં વિશ્વાસ છે ત્યાં ભગવાન ગ્રહણ કરે છે, કરે છે અને કરે છે. એટલા માટે તો વાલ્મીકીજીએ રામાયણનો પ્રારંભ ત્યાંથી કર્યો કે ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપીણો યાભ્યામ વિના ન પશ્યંતિ સિદ્ધા સ્વાંતસ્તમેશ્વર. આ જગતમાં ભગવાનને તમે ક્યાં ગોતશો? જે મૂર્તિને તમે વંદન કરો છો, જે મૂર્તિને તમે દંડવત પ્રણામ કરો છો, એ મૂર્તિ ક્યારેક મૂર્તિકારની દુકાનની અંદર ઊંધી આડી પડી હતી ત્યારે તો કોઈ પગેલું હતું લાગતું ને, ત્યારે તો એના ભાવ થતા હતા. કેટલો ભાવ તો કે આના 500, આના 1000, આના 5000, આના 10000. ભગવાનના ભાવ ન હોય પણ મૂર્તિકારનું તો એક એ જ કામ છે. ત્યાં સુધી એ મૂર્તિની અંદર તમને પ્રેમ નથી યાદ રાખજો. પણ એ મૂર્તિને લ્યાવીને વેદજ્ઞ બ્રાહ્મણો પોતાના મંત્રો દ્વારા પ્રતિષ્ઠા કરે પછી તમારી અંદર એવી શ્રદ્ધા અને તમારો વિશ્વાસ એવો બેઠો કે હવે આ માત્ર મૂર્તિ નથી, આની અંદર મારો ઠાકોર બેઠો છે, પછી એ મૂર્તિ પાસે ચંપલ પહેરીને આપણે નથી જાતા યાદ રાખ. શું કામ? કેમ કે ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપીણો યાભ્યામ વિના ન પશ્યંતિ સિદ્ધા સ્વાંતસ્ત. આ શ્રદ્ધા અને વિશ્વાસ છે તો જ ભગવાન છે, બાકી ન પશ્યંતી, તમને દેખાય જ નહીં ભગવાન. સોનાની મૂર્તિમાં પણ ફળ ન મળે શ્રદ્ધા વિશ્વાસ ન હોય તો, અને શ્રદ્ધા વિશ્વાસ હોય તો એક પથ્થર પણ તમારી 10-10 પેઢીઓ તારી દે. માત્ર વિશ્વાસની વાત છે, માત્ર શ્રદ્ધાની વાત છે. આ મેદાનની અંદર કદાચ 4 દિવસ પહેલા બધી તૈયારીઓ થતી હશે, અહીંયા ભાગવતજી હતા, અહીંયા ડોમ નખાતો હશે, ત્યારે બધા બૂટ ચંપલ પહેરીને કામ કરતા હશે. આ એ જ મેદાન છે. અત્યારે જાઓ વ્યાસપીઠ ઉપર કોઈ જાય ચંપલ પહેરી ન જાય, કેમ કે હવે આ માત્ર મેદાન નથી, આ ઠાકોરજીનો દરબાર છે એવો વિશ્વાસ આપણા હૃદયમાં છે. આ શ્રદ્ધા અને આ વિશ્વાસ છે. તો એ જ વિશ્વાસની સાથે દરેક મિત્રો ભોગ લઈને જે ભગવાનને ભોગ કરાવે, જેને રાજભોગના દર્શન કહેવાય છે. આવો કરીએ રાજભોગના દર્શન. રાજભોગ કે દર્શન હોને કી તૈયારી હે, રાજભોગ કે દર્શન હો રહે હે. જેને જેને ઈચ્છા હોય ભગવાન એની ઘરે જમવા આવે, તાળીઓ ગાય.
5000 ને 200 વર્ષ પહેલા જે કૃષ્ણએ જન્મ લીધો હતો, આજે એ લીલાઓ આપણા હૃદયની અંદર છે. ભાગવતની કથા તો એ જ છે જે વર્ષોથી ગવાતી આવે છે, પણ આજે પણ જ્યારે સાંભળો ત્યારે નવી છે. કદાચ 500, 700, 2000, 5000 કરોડના ખર્ચે કદાચ પિક્ચર બન્યું હોય ગમે તેવું, તો એ તમને એક વાર, બે વાર ને ત્રીજી વાર, બસ ચોથી વાર ગમે નહીં, ગમે તેવી સ્ટોરી હોય એની અંદર ગમે તેવા ગ્રાફિક્સ હોય પણ એ તમને ગમશે નહીં, કેમ કે એ પવિત્ર નથી. પવિત્ર જેમ ગંગાજી સૌથી જૂના છે, પણ જ્યારે હાથ નાખો ત્યારે પાછા નવા છે, પાણી એનું સતત વહેતું રહે છે, એમ કથા પણ એવી છે. તો 5200 વર્ષ પહેલા ભગવાને અધર્મનો નાશ કરવા માટે અને ધર્મની સ્થાપના કરવા માટે જે જન્મ લીધો હતો, એ આજે એક વખત તો કૃષ્ણ જન્મ થઈ ગયો, પૂજ્ય ભાઈશ્રીએ કરાવ્યો, પણ આજે અહીંયા પણ આ સત્સંગની અંદર પણ આપણે કૃષ્ણ જન્મનો આનંદ લેવો છે. તો ત્યારે પૃથ્વી અને દેવતાઓ ભગવાન નારાયણ પાસે જાય, કહ્યું કે મહારાજ અધર્મ વધી ગયો છે, હવે આ પૃથ્વીમાં આ ભાર નથી સહાતો. અને કૃષ્ણ કહે છે કે જાઓ, વિષ્ણુ કહે છે કે જાઓ, બરોબર શ્રાવણના વદની અંદર 8મના દિવસે રાતના 12 વાગે હું પ્રગટ થઈશ, અને બરોબર કાર્તક, માક્ષર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ અને શ્રાવણ આવ્યો, શ્રાવણનો વદ કૃષ્ણ પક્ષ આવ્યો અને બરોબર 8મા આવી રાતના 12 વાગે ભગવાન જન્મ લીધો. સુનલાની અંદર લઈને ભગવાન ને વ્રજની અંદર પધારે છે અને દરેકને ખબર પડતા આનંદ ઘેરા આનંદ વયો, જય કનૈયા લાલ કીના નાદ સાથે અદ્ભુત આનંદ ઉજવે છે. આવો અહીંયા પણ આપણે આ કૃષ્ણ જન્મને ઉજવીએ. Never.
Oh,
જોરદાર જયકારા સાથે બોલીએ બાલ કૃષ્ણ લાલ કી જય. એકવાર મયુરભાઈ માટે જોરદાર તાલી. સૌરાષ્ટ્ર ગુજરાત અને કચ્છની અંદર આપણે કોઈ દિવસ અનાથ ન થઈએ, કેમ કે આપણી પર બે નાથના હાથ છે અને બે દરિયા કિનારે બેઠા છે, એક સોમનાથ અને એક દ્વારિકાનો નાથ. આપણે સનાથ છીએ. અને ગર્વની વાત એ છે ગુજરાતીઓ માટે કે ભગવાને 125 વર્ષની લીલા આ પૃથ્વી ઉપર કરી છે, એમાંથી પૂરેપૂરા 100 વર્ષ આપણા દ્વારિકાની અંદર રહ્યા છે. એને આપણા સૌરાષ્ટ્રને પસંદ કર્યું, આપણી ભૂમિને પસંદ કર્યું, એ આપણા માટે ગર્વની વાત છે. તો આવું રાસ રમવો છે ને, રમવો હોય તો હા આવી નબળી આ હાલે. વાહ, કૃષ્ણ હોય, મારા મયુરભાઈ હોય અને તમારા જેવા વૈષ્ણવ હોય અને સાથે ભગવાનના દર્શન હોય. આગળના સુંદર મજાના ગીતની અંદર રમવું પણ છે અને સાથે સાથે અહીંયા દર્શન પણ ખુલશે અને આપ સૌના હૃદયની અંદર વસ્તુ એ સુંદર મજાનું ગીત મયુરભાઈ બુદ્ધેવના સુમધુર કંઠ. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ
માત્ર નાનકડો રાસ છે, આપણો સત્સંગ પૂરો નથી થઈ ગયો અને પાછળ લોકોને રમવું હોય ત્યાં જ રાઉન્ડ બનાવે આગળના લોકો અહીંયા, અને દર્શન પણ સાથે સાથે કરતા જાઓ, જે આપણો સત્સંગ બાકી છે ઘણો બધો. મેં મને માયા લગાડી મારવા
મન હે તો અમાનડ ભલો પણ અમારો આ કછડો એ બારે માં કૃષ્ણ કન્યા લાલ કી બધા લોકો દરેક લોકો પોતાનું સ્થાન ગ્રહણ કરી લે. હજી આપણો સત્સંગ ખૂબ જ સુંદર આપણે માણવો છે. આ તો કૃષ્ણ હોય ત્યાં રાસનો આનંદ હોય જ, અને આપ સૌનો એ ભાવ અને ઉત્સાહને એકવાર આપ સૌ જ તાલીઓથી વધાવો. આપ સૌના એ ઉત્સાહને જોરદાર તાલીઓથી વધાવો. આગળ સુંદર મજાના સત્સંગને પ્રારંભ કરતા ભગવાનના જે આપણે દર્શન કરી રહ્યા છીએ, જેમાં સૌ પ્રથમ આપણે મંગલાના દર્શન કર્યા ભગવાન જાગે તે, ત્યાર પછી શૃંગારના દર્શનમાં ભગવતી યશોદાના હાથે તૈયાર થયા હોય શૃંગારના દર્શન કર્યા, ત્યારબાદ ગ્વાલાના દર્શન કર્યા, રાજભોગના દર્શન કર્યા, અને બરોબર સાયંકાલે ભગવાન ગાયોને ચરાવીને પોતાના નંદભવન તરફ પાછા વળે, જેને વૈષ્ણવ સંપ્રદાયે ઉત્થાપનના દર્શન કહ્યા છે. આવો કરીએ ઉત્થાપનના દર્શન. उत्थापन के दर्शन होने की तैयारी है, उत्थापन के दर्शन हो रहे हैं. बता लोगों को पतानो स्थान ग्रहण करी ले. वसुदेव सुतम કંસ ચારુણ મદન દેવકી પરમાનંદ શ્રી કૃષ્ણ વંદી જગત શ્રી કૃષ્ણ વંદે જગ ગરી ગરી સા ગરી ગરી સા ગરી ગરી સા હે મગમ ગમ રે મગમ ગમ ધ પ પ ગ ગરી સા ગરી ગરી સા ગરી ગરી સા ગરી ગરી સા હે મગમ ગમ રે ગમ ગમ ધન પબ નગરી સા Thank you.
રાજા દ્વારિકાધીશ જ હતા, આજે પણ દ્વારિકાના નાથ એક જ છે, ભગવાન શ્રી કૃષ્ણ. પણ મને ગર્વ છે અને આપ સૌને પણ ગર્વ છે કે એક એવા ભૂદેવ આવ્યા એમના આંગણે જેને ફાટેલી પોતળી પહેરી હતી, માથે હાથ એકની ચોટલી હતી, મસ્તકમાં બ્રહ્મત્વનું એ તેજ હતું, ત્રિપુંડ લગાવેલું, એ ફાટેલી ધોતડી અને પોતડી પહેરીને સુદામાજી મહારાજ જ્યારે દ્વારકાની અંદર આવ્યા ત્યારે ઇતિહાસની અંદર દ્વારિકાધીશની રાજગાદી ઉપર હજી સુધી કોઈ નથી બેઠું, પણ ભગવાન કૃષ્ણએ સુદામાજીને બેહાડ્યા હતા અને એના પગ પોતે પોતાના આંસુડાથી ધોયા હતા. તો આ જગતમાં મિત્ર પણ કૃષ્ણ જેવા કોઈ નથી. આવો એ કૃષ્ણ અને સુદામાની મિત્રતાની મારે તમને વાત નથી કરવી, પણ અહીંયા સુદામાજી પધારશે, દ્વારિકાધીશ પધારશે અને કઈ રીતે બંને મળે છે એ સુંદર સાદ્રશ્ય આપણે નિહાળવું છે. અને આગળની પાંચ સાત રજૂઆત આપણી બાકી છે, પણ બહુ સુંદર, જે અદભુત છે, જે ન માણે એનો સત્સંગ કદાચ અધૂરો રહે, અને બીજું એને મનમાં એમ પણ થશે કે આ કેમ છોડી દીધું. ફૂલડોર ઉત્સવ સુધી તો એ સુંદર સત્સંગને આપ માણજો. દેખો દેખો એ ગરીબી, એ ગરીબી કહા,
देखो देखो ये गरीबी का हाल, कृष्ण के दर पे विश्वास ले के आया। मेरे बचपन का मेरा यार, मेरे बचपन का मेरा यार, मेरा शाम यही सोच कर मैं आस ले के आया। अरे द्वार पालो कन्हैया से कह दो, अरे द्वार पालो कन्हैया से कह दो, मिलने सखा बस नसीब आ गया है, मिलने सखा बस नसीब आ गया है। अरे द्वार पालो कन्हैया से कह दो, अरे द्वार पालो कन्हैया से कह दो, दर पे सुदामा करीबा गया है, दर पे सुदामा करीबा गया। हो भटकते भटकते न जाने कहां से, ओ भटकते भटकते न जाने कहां से, तुम्हारे मन करीब आ गया है, तुम्हारी महल के करीब आ गया है, ओ तुम्हारे महल के करीब आ गया है। ओ न सर पे पगड़ी नतन पे जामा, बता दो कन्हैया को नाम है सुदामा, बता दो कन्हैया को नाम है सुदामा। न सर पे है पगड़ी नतन पे जामा, बता दो कन्हैया को नाम है सुदामा, ये कह दो एक बार मोहन से जाकर ये कह दो, दर पे सुदामा करीब आ गया है, दर पे सुदामा करीब आ गया है। सुनते ही दौड़े चले आए मोहन, सुनते ही दौड़े चले मोहन, लगाया गले से सुदामा को मोहन, लगाया गले से सुदामा को मोहन। ओ हुआ रुक्मणी को बहुत ही अचंभा, ओ हुआ रुक्मणी को बहुत ही अचंभा, ये मेहमान धुलाए बराबर में अपने सुदामा बिठाए,
प्यारे जरा तुम सुदामा हो न घबराओ प्यारे जरा तुम सुदामा खुशी का समय तेरे करीब आ गया है कह दो दर पे सुदामा गरीब आ गया है दर पे सुदामा गरीब आ गया ओ राजा दर पे ભગવાન કૃષ્ણએ જે ધોતી નવું આપ્યું હતું ને એ ધોતી પણ છેલ્લે ભગવાન લઈ લે છે અત્યારે જે વસ્ત્ર લઈ લીધું ને કોઈ સંતે પૂછ્યું કે મારો પ્રશ્ન છે કે કૃષ્ણએ પોરબંદરમાં આટલું બધું આપ્યું તો આમ જગત જોવે એમ કેમ ધોતી પાછું લઈ લીધું ત્યારે કૃષ્ણનો જવાબ એવો હશે કે મારે જગતને બતાવવું હતું કે મારો મિત્ર આટલો ગરીબ હતો પણ એને એની જીભ નથી બગાડી મારે કાંઈક જોઈ છે જગતને બતાવ્યું કે હું શાંતાકારમ ભુજગ સૈનમ હું શાંત છું પણ ભાગવતે સુદામાજી માટે જે લખ્યું છે પ્રશાંત આત્મા જીતેન્દ્રિય એ ભગવાન કરતા પણ એક ડગલું ઊંચો હતો કોઈ પોતાના મિત્રને એમ કહે કોઈ પોતાનો મિત્ર આવે તો એના પત્નીને એમ કહે કે તમે એના આંગળા ઘસો ન કહે પણ કૃષ્ણ જ્યારે એના પગ ધોવા માંડ્યા ને ત્યારે રાણીઓને ખબર પડી કે સુદામાની શું ઊંચાઈ છે કૃષ્ણ જેના પગ ધોવે એ કોઈ જેવો તેવો બ્રાહ્મણ તો એવી અદ્ભુત આ કથા જેને આપણે સાદ્રશ્ય નિહાળી અને હવે આવું કરીએ ભોગના દર્શન ભોગ કે દર્શન હોને કી તૈયારી હે ભોગ કે દર્શન હો રહે હે Thank you.
તકલીફોની અંદર પણ 125 વર્ષમાં ભગવાનના જીવનમાં ઘણા બધા તકલીફોના દિવસો આવ્યા, પણ ભગવાન પોતાના માટે કોઈ દિવસ રડ્યા નથી. આમ જોવા જાવ તો છઠ્ઠીના દિવસે જ પુત્રના ઝેર પાવા આવી, ત્યારથી શરૂઆત થઈ. કૃષ્ણનું 125 વર્ષનું જીવન પૂર્ણ સંઘર્ષમય રહ્યું, પણ ભગવાન હસતા મુખે જ 125 વર્ષ પરિપૂર્ણ કર્યું. પણ કૃષ્ણ બે વખત રડ્યા છે. એક વખત જેમ મેં હમણાં વાત કરી રાધાને યાદ કરીને, અને બીજી વખત મથુરાની અંદર ભગવાન જે વ્રજને છોડીને આવ્યા હતા, એ નંદ બાબાને, એ યશોદાને, એ ગોપીઓને, એના માખણને, એ વાંસળીને, એ ગાયોને, એ જે છોડીને આવ્યા હતા એને યાદ કરીને રડ્યા. ત્યારે ઉદ્ધવજી ભગવાનને કહે છે કે પ્રભુ કેમ રડો છો, અહીંયા શું ઘટે છે, શું બધું છે. ત્યારે કૃષ્ણ કહે છે કે ઉદ્ધવ, મને સન્માન આપવા વાળા તો અહીંયા ઘણા બધા છે, પણ મારા પ્રેમ, મને જે પ્રેમ કરનારા હતા એ બધા વ્રજની અંદર રહી ગયા. આવો એ સુંદર ભાવ અહીંયા રજૂ થઈ રહ્યો છે, અને સાદ્રશ્ય આપણે એ કથાને નિહાળી છે. આપ રોજ સંધ્યા સમયે રડો છો, શું હજુ ગોકુળને ભૂલ્યા નથી? ત્યાં તો તમારે ગાયો ચરાવવી પડતી, કેટલું કષ્ટ હતું, પરંતુ અહીંયા તો દાસ દાસીઓ આપની સેવામાં છે, રોજ રોજ 56 ભોગ છે. આટલું બધું વૈભવ હોવા છતાં આપને શેનું દુઃખ છે પ્રભુ? ગોકુળમાં એવું તે શું છે કે આપ મથુરાના સુખને પણ માણી નથી શકતા? વાહ વાહ ઉદ્ધવ, વાહ! અહીં સમગ્ર મથુરામાં મારું દુઃખ પૂછનાર પહેલ વેલો તું છે ઉદ્ધવ, તું છે ઉદ્ધવ. અહીંયા બધા મારી સેવામાં છે, પણ મને સેવા કરવા મળતી નથી ને, એનું દુઃખ છે. અહીંયા રોજ રોજ 56 ભોગ છે, સાચું, પણ મને મનથી મનાવી મનાવીને જમાડનાર મારી મા યશોદા નથી ને? પોતાના બાળકને માખણ ન આપે પણ મારા માટે માખણ રાખનાર મારી ગોપીઓ નથી ને? સાચું કહું ઉદ્ધવ, અહીંયા બધા મારી ખૂબ સેવા કરે છે, પણ મને પ્રેમ કરનાર કોઈ નથી. ઉદ્ધવ, મારો પ્રેમ તો ગોકુળમાં રહી ગયો, મારો પ્રેમ તો ગોકુળમાં રહી ગયો. ઉદ્ધવ, ગોકુળમાં. પ્રભુ કે સોના રૂપાનહિ વાસણ બજાના, કે સોના રૂપાનહિ વાસણ બજાના, કાસાની થાળી મારી
રહી ગઈ ગોકુળમાં નંદલાલા ને માતા યશોદાજી હામરે નંદલાલા ને માતા યશોદાજી હામરે મમતા મોટી મારી રહી ગઈ ગોકુળમાં મમતા યશોદાજી હામરે આ
યાદ કરું છું ગોકુળને છે મન ગમતી દ્વિધામાં છે મન ગમતી દ્વિધામાં કે યાદ કરું છું ગોકુળને હારે શમરૂની ગાદીમાં ઊંઘ હવે ક્યાવે છે રેશમ રૂની ગાદીમાં ઊંઘ હવે ક્યાવે છે નક્કી જ હતું કઈ રાધામાં નક્કી જ હતું કઈ રાધામાં કે યાદ કરું છું ગોકુળને આસુ પ્રગટ્યું છે મારામાં કે યાદ કરું છું ગો કૃષ્ણની એક એક લીલા આજે પણ હૃદયને એટલી જ સ્પર્શ કરે. જો આપ સૌના આંખમાં આંસુ છે એનો મતલબ એ છે કે કૃષ્ણ આજે પણ કદાચ આપણી એટલી કેપેસિટી નથી કે આપણે એને જોઈ શકીએ, પણ એને અનુભવી તો આજે પણ શકાય છે. નથી લાગતું કે હવે આ મંડપ ગોકુળ વ્રજ હોય કે ભગવાન દ્વારિકાનો દરબાર હોય અને કૃષ્ણ આપણી આજુબાજુમાં જ ક્યાંક ફરે છે, કેમ કે હૃદયની અંદર કૃષ્ણને જોઈ અને એના પ્રેમની અંદર જો બે આંસુ આવે તો સમજવું કે તમારા કદાચ 500 વર્ષના તપ કરતા પણ એ બે ક્ષણ વધારે મહત્વની છે. એટલે વશિષ્ઠજી મહારાજ અને વિશ્વામિત્રને હંમેશા એ ચર્ચા ચર્ચી થતી કે તપ મોટું છે કે પ્રેમ મોટો છે, ભક્તિ મોટી છે, પણ હંમેશા વશિષ્ઠજી જીતી જતા હતા. કેમ કે હજારો વર્ષના તપ કરતા આંખોમાં આંસુ આવેલા એ પ્રેમની એક ક્ષણ પણ વધારે મહત્વની છે. તો એ અદ્ભુત દ્રશ્ય આપણે અહીંયા નિહાળ્યો અને હવે ભગવાનના ઉત્થાપનના દર્શન કર્યા, ત્યારબાદ ભોગના દર્શન જે સાંજના સમયે યશોદાના હાથે કૃષ્ણ જઈ અને લગાવે એના પણ દર્શન કર્યા અને હવે સંધ્યા સમયે જે ભગવાનની આરતી વલ્લભકુળ કરે, આવું કરીએ સંધ્યા આરતીના દર્શન. સંધ્યારતી કે દર્શન હોને કી તૈયારી હૈ, સંધ્યારતી કે દર્શન હો રહે હૈ. પરિવારના લોકો આરતી કરવા માટે પધારે, પંકજભાઈ જાનવીબેન અને મુખ્ય મુખ્ય પરિવારના દરેક લોકો આરતી કરવા માટે સ્ટેજ ઉપર આપના બૂટ ચંપલ નીચે ઉતારી અને સ્ટેજ ઉપર જરા ઝડપથી પધારો. બીજા લોકો આવી જશે, જે હાજર છે પેલા આવી જાઓ, બૂટ ચંપલ નીચે ઉતારી અને કેમકે આ માત્ર સ્ટેજ નથી, ભગવાનનો દરબાર છે, તો ભગવાનની સંધ્યા આરતી કરવા માટે પરિવારના લોકો પધારી જાય અને ત્યારબાદ સંધ્યા આરતી થઈ જાય ત્યારબાદ અહીંયા એક એવા દેવ પધારવાના છે કે એ અને કૃષ્ણ આ જગતમાં સૌથી વધારે એકબીજાને પ્રેમ કરે છે અને એ બંનેનું મિલન આપણે અહીંયા જોવું છે. એક અઘોરી છે અને એક વ્રજનો કાનો છે અને અદ્ભુત મિલન હરિ અને હરનું આપણે નિહાળવું છે આના પછી, અને ત્યારબાદ શયનના દર્શન અને અદ્ભુત ફૂલડોર ઉત્સવ આપણે અંતિમ લઈ અને સત્સંગને પરિપૂર્ણ કરવો છે.
कृष्ण गोविंद गोविंद गोपाल नंदलाल कृष्ण गोविंद गोविंद गोपाल नंदलाल राधे गोविंद गोविंद गोपाल नंदलाल नंद जी को ला
અમંગલ વેશમાં પણ પૂર્ણ રીતે મંગલમય છે, જેનું કામ વિનાશનું છે પણ એના માટે ગવાય છે કર્પૂર ગૌરમ કરુણા અવતાર. કોઈ એવું એવું કોઈ દિવસ બને કે જેનું કામ પ્રલયનું હોય એ કરુણાનો અવતાર હોય? હોય શકે, એ મહાદેવ હોય શકે. જેની એક દયા દ્રષ્ટિ કોઈની ઉપર પડે તો એની પેઢીઓ સુધરી જાય. અને માગે કેટલું, બીજા બધા દેવને પ્રસન્ન કરવા બહુ અઘરા છે, ઘણું બધું તપ કરવું પડે, પણ એક પત્રમ એક પુષ્પમોરો એક લોટા જલકી ધાર તો દયાલુ રીજ દેહ દેહે ચંદ્રમૌલી ફલચાર. મહાદેવ એવા દેવ છે. ઘણા લોકો એમ કહે કે અમે કૃષ્ણને માનીએ તો અમારે શિવને ન મનાય, અન્ય આશ્રય થઈ જાય. અન્ય આશ્રય કેવી રીતે થાય? કોઈ દીકરી પરણીને એના સાસરે જાય તો એનો ધણી તો એક જ હોય ત્યાં, તો જેઠ હોય દેર હોય સસરા હોય આની સેવા કરે તો ધણીને ન ગમે, વધારે ગમે. ધણી જેને પ્રેમ કરે છે એની જો સેવા કરવામાં આવે તો વધારે ગમે. અને ભાગવત તો એમ કહે છે, જ્યારે દક્ષના યજ્ઞમાં શિવનું સ્થાન નહોતું અને ત્યારે છેલ્લે જયારે દક્ષનો યજ્ઞ પરિપૂર્ણ થયો ત્યારે ભગવાન યજ્ઞ નારાયણ તરીકે પ્રગટ થઈ અને કહ્યું કે મારામાં અને શિવમાં અને બ્રહ્મામાં કોઈ ફર્ક કરે છે તો એને મોક્ષ તો બહુ દૂરની વાત છે, રૌરવ નામના નરકમાં જાય છે. હરિ અને હરમાં કોઈ ફર્ક નથી. ભગવાન શિવ કહે કે એક કોરથી તમે એમ કહો છો કે બધા વૈષ્ણવ મને પ્રાણ થકી વાલા, તો શિવ કે મારો શું વાક છે, હું તો આ જગતનો પહેલા નંબરનો વૈષ્ણવ છું. અને એ હું નથી કહેતો, ભાગવત કહે છે વૈષ્ણવાનામ યથા સંભો, આ જગતના પ્રથમ નંબરના વૈષ્ણવ ભગવાન ભોળાનાથ. અને બીજા બધા દેવ હું તો ક્યારેક હસતા એમ પણ કહું કે બીજા બધા દેવ બીજા લોકમાંથી આવે છે. હે, ભગવાન વિષ્ણુ વૈકુંઠમાં છે, બધા દેવતાઓ બીજા લોકમાં છે, પણ એક મારો ભોળોનાથ એવો છે જે પૃથ્વી ઉપર કૈલાસની ઉપર વાસ કરે છે. આપણી સૌથી નજીક આપણે જ પૃથ્વી ઉપર રહે છે. સ્મશાનની અંદર જ્યારે કોઈ જીવ ગયો અને અગ્નિદાહ પાતો હોય ત્યારે ધીરે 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 કરતા એના દરેક સગા સ્નેહીજનો બધા ત્યાંથી વયા જાય, ત્યારે એકલો જીવ ઉભો ઉભો જયારે હાથ લાંબા કરીને રડતો હોય ત્યારે એનું કોઈ ન હોય ને એમ કહે કે હવે મારું કોઈ નથી, ત્યારે એના ખંભા ઉપર પાછળથી જે હાથ આવે છે ને મહાદેવનો હોય છે, જેનું આ જગતમાં કોઈ નથી બેટા એનો હું છું. તે જો વિષ્ણુની કૃષ્ણની ભક્તિ કરી હોય તો હાલ હું તને વૈકુંઠ મૂકી જાઉં, તે ભગવતીને પૂજી હોય તો હું તને મણિદ્વીપ મૂકી જાઉં, તે સ્વામિનારાયણને ભજ્યા હોય તો હું તને અક્ષરધામ મૂકી જાઉં, અને તે મારી ભક્તિ કરી હોય તો પકડી લે મારો હાથ, હાલ હું તને કૈલાસ લઈ જાઉં. સ્મશાનની અપવિત્ર ભસ્મ જો આપણને સ્પર્શ કરે તો આપણે ઘરે આવીને નાહવું પડે, ઘરની અંદર પ્રવેશ પણ નથી કરતા સ્નાન કર્યા વગર. ઈ જ અપવિત્ર ભસ્મ જાવ ઉજ્જૈનની અંદર મહાકાલ ઉપર ચડે માણસો પડી ક્યુ વારી ઘરે. અપવિત્ર વસ્તુ પણ મહાદેવ ઉપર ચડે તો પરમ પવિત્ર બની જાય. બીજનો ચંદ્રમા અધૂરો હતો એ ભગવાન શિવ પાસે જઈને કહે છે કે મહારાજ પૂનમના ચાંદને તો સૌ પૂજે છે, મારી કોઈ પૂજા નથી કરતું. ત્યારે મહાદેવે હાથમાં લઈને બીજના ચંદ્રમાને મસ્તક ઉપર ધારણ કર્યો. આ તમને મને બધાને ખબર છે, પૂનમના દર્શન કરવા કોઈ નીકળે કે ન નીકળે, બીજના દર્શન કરવા આખી દુનિયા નીકળે. અને આપણે ભાગ્યશાળી છીએ કે 12 જ્યોતિર્લિંગ જે ભગવાન શિવના અવતાર છે એમાંથી સૌથી પ્રથમ નંબરની જ્યોતિર્લિંગ આપણા ગુજરાતમાં છે. ગુજરાત વાળા પહેલેથી જ ભાગ્યશાળી છે.
સોમનાથ પણ અહીંયા આવ્યા અને દ્વારિકાનો નાથ પણ અહીંયા જ આવ્યો આપણને આશીર્વાદ દેવા માટે. કદાચ એટલા માટે જ ગુજરાતી સુખી છે, આ બે નાથના હાથ આપણા ઉપર છે. તો આવો એ શિવ જે અઘોરીનું રૂપ લઈ અને જગતની અંદર પ્રથમ દર્શન કૃષ્ણના કરવા માટે કોઈ આવ્યું હોય તો આ બાવો આવ્યો છે. આવો એના દર્શન કરવા જાય. આજે પરિવારના આંગણે મહાદેવ પધારી રહ્યા છે કૃષ્ણના દર્શન કરવા માટે. વિપદ વિદા કરતે હૈ તુજે પ્રણામ નગર મે જોગી આયા ભેદ કોઈ સમજ ન પાયા યશોદા કે ઘર આયા અજબ હે તેરી માયા ઓ સબસે બડા હે તેરો નામ તેરો નામ ભોલે નામ ભોલે નામ ભોલે નામ ભોલે નામ ભોલે નામ ભોલે નામ નીકલી નંદરાની કંચન થાલ ધરાયો જો ભિક્ષા જોગી જાઓ આસન પર બાલક મેરો ડરાયો ઓ ના ચાહીએ તેની દોલત દુનિયા ઓરી એ કંચન માયા અપને લાલ કદર કરા દેવે દર્શન કો આયા હે રમતા
Oh, no.
એટલે વાતાવરણની અંદર ખરેખર એ સાત્વિકતા, એ પવિત્રતા અહીંયા પણ જોવો ને કેવું વાતાવરણ થઈ ગયું. આવો આ કલાકારો દ્વારા જે તમે સુંદર સત્સંગ માણી રહ્યા હતા, એક નાનકડો એમનો પરિચય, કેમ કે બિનુ પ્રતીતિ હોય નહીં પ્રીતિ રામાયણ કહે છે. તો આપણે આ સત્સંગની અંદર ખૂબ આનંદ આવ્યો હતો. આ કલાકારોની એ કલાને જોરદાર તાલીઓથી આપણે વધાવીએ. તબલાની અંદર અમારા કેરુભાઈ પોટા, જોરદાર તાલીઓથી આપણે એમને વધાવીએ. ત્યારબાદ ઢોલ અને ઢોલકની અંદર ઇમરાન ઝેરિયા, જોરદાર તાલીઓથી વધાવો. ત્યારબાદ એવા જ ઢોલ અને ઢોલકની અંદર પ્રશાંતભાઈ ઠાકર, જોરદાર તાલીઓથી વધાવીએ. સુંદર સાઇડિઝમની અંદર જેઓ સત્સંગની અંદર સાથ આપી રહ્યા છે એવા હિતેશ ગોસ્વામી, જોરદાર તાલીઓથી આપણે વધાવીએ. ત્યારબાદ ઓક્ટોપેડમાં જેઓ સંગીત આપી રહ્યા છે એવા મિતુલભાઈ ગોસાઈ, જોરદાર તાલીઓથી વધાવો. અને સુંદર આ મ્યુઝિક દ્વારા આ સત્સંગને શોભાવી રહ્યા છે એવા પ્રશાંત સરબદડિયા, જોરદાર તાલીઓથી વધાવો. અને વાયોલિન અને સુંદર બજાની આ કનૈયાની ફ્લુટ દ્વારા આ સુંદર સત્સંગને શોભાવી રહ્યા છે એવા ગૌરવભાઈ ભટ્ટી, જોરદાર તાલીઓથી વધાવો. સહ સિંગર, કો સિંગર તરીકે જે અમારા અહીંયા કલાકારો છે એવા ધવલ વ્યાસ, પ્રશાંત ચતુર્ભુજ, ઉષ્માબેન અને અમીબેન, ચારેયને જોરદાર તાલીઓથી વધાવો. ત્યારબાદ જે આ સુંદર વૃંદાવન જેવું સ્ટેજ, અહીંયા સ્ટેજ સજ્જા જે આપ જોઈ રહ્યા છો અને સુંદર મજાના જે ભગવાનના આપણે આઠે સમાના દર્શન કરી રહ્યા છે એવા ચિરાગ સચદે, જોરદાર તાલીઓથી વધાવો. જે નૃત્ય વૃંદ દ્વારા આપણે આ સુંદર રજૂઆતો જોઈ રહ્યા છીએ, જે હમણાં શિવ બન્યા હતા, દ્વારિકાધીશ બન્યા હતા, એ રાકેશ કડિયા, સાંઈ આર્ટ અને એમની તમામ ટીમને જોરદાર તાલીઓથી આપણે વધાવીએ. ત્યારબાદ અહીંયા ગમે તેવું આપણે સુંદર સત્સંગ કરીએ પણ અંધારું હોય તો કેમ ચાલે, તો આ સુંદર મજાની જે લાઇટ અહીંયા જે સંગત આપી રહ્યા છે, સેવા આપી રહ્યા છે એવા શિવ લાઇટ્સ, આશીષ ધામેચા અને રાજેશ ધામેચા, જોરદાર તાલીઓથી વધાવી અમને. અને ત્યારબાદ અમારા અને તમારા વચ્ચેનો જે સેતુ છે એવા, અમે ગમે તેટલું અહીંથી સારું બોલીએ, મયુરભાઈ સુંદર ગાય, પણ આ સાઉન્ડ ન હોય તો કેમ ચાલે, એટલે અહીંયા જે સેતુ બન્યા છે એવા વેગળ સાઉન્ડ, હેમંગભાઈ વેગળ અને પ્રવીણભાઈ વેગળ, જોરદાર તાલીઓથી વધાવીએ. અને ત્યારબાદ જેમના કંઠ દ્વારા સુંદર સત્સંગને આપણે માણ્યો અને ભારતમાં જ નહીં પણ દેશ વિદેશમાં પણ જેવો સુંદર કાર્યક્રમો કરતા હોય એવા ફિમેલ સિંગર શીતલ ત્રિવેદી, જોરદાર તાલીઓથી આપણે વધાવીએ. અને હવે જેમનો પરિચય મારે આપવો છે, શું એના પરિચયની હવે જરૂર છે? એમનો કંઠ, એમનો અવાજ, એમનો સુર, એ જ એમનો પરિચય છે. કદાચ કોઈ પણ એ સત્સંગ હોય તો ભલે, આપણા ઘરે આંગણે લગ્ન પ્રસંગના દાંડિયા હોય તો ભલે, લગ્ન ગીત હોય તો પણ ભલે, મ્યુઝિકલ પ્રોગ્રામ કોઈ પણ જાતનો પ્રોગ્રામ હોય, પણ જો તમારા પ્રસંગમાં હાથમાં માઇક અને તમારા પ્રસંગના સ્ટેજ ઉપર મયુર બુદ્ધદેવ હોય એટલે એ પ્રસંગ શોભિત જાય. ધ વન એન્ડ ઓનલી મયુર બુદ્ધદેવ, જોરદાર તાલીઓથી વધાવો. અરે ખાસ આભાર મારા મોટાભાઈ શ્રી પ્રવીણભાઈ વેગળનો માનીશ, કેમ કે એમના થકી અમે આપ સુધી, બધા વૈષ્ણવ સુધી પહોંચી શકીએ છીએ. એકવાર પ્રવીણભાઈ માટે જોરદાર તાળીઓ, થેન્ક યુ વેરી મચ. અને જે સુંદર મજાનો સત્સંગનું આખું સંચાલન કરે છે, એક ગીતનું બંધારણ કરી આપણને સંસ્કાર, સંસ્કૃતિ અને આપણને શાસ્ત્રનું જ્ઞાન આપે છે એવા અમે ભાગ્યશાળી છીએ કે અમારી ટીમ સાથે હર હંમેશ રહેલા હોય છે શાસ્ત્રીજી રાકેશભાઈ ભટ્ટ, ખૂબ જ સારા ભાગવતાચાર્ય છે. એકવાર જોરદાર તાળીઓ એમના માટે, થેન્ક યુ વેરી મચ. અને હવે ભગવાનના અષ્ટમ દર્શન એટલે શયનના દર્શન, અને શયનના દર્શન કરી અને તરત જ અંતિમ રજૂઆત અને અદ્ભુત રજૂઆત, આખા સત્સંગનો સાર એટલે ફૂલડોર ઉત્સવ. આવો સૌ પ્રથમ કરીએ શયનના દર્શન. શયન કે દર્શન હોને કી તૈયારી હૈ, શયન કે દર્શન હો રહે હૈ.
થોડી વાત કરી અને અંતિમ રજૂઆત એટલે ફૂલડોર ઉત્સવને આપણે માણો છો. એક વ્યક્તિ અંધ હતો અને હવેલીની અંદર દરરોજ દર્શન કરવા માટે જાય, દરરોજ એકબીજાના ધક્કા લાગે, એટલે બેચાર વ્યક્તિઓએ કહ્યું કે ભાઈ તને દેખાતું નથી, દર્શન કરવા માટે આવે છે શા માટે? ત્યારે એને બહુ સુંદર વાત કરી, કહ્યું કે ભાઈ તમે મને દરરોજ આને આ વાત કરો છો, પણ આજ તમને એનો જવાબ આપું કે હું એટલા માટે દર્શન કરવા આવું છું કેમ કે હું આંધળો છું, જેના દર્શન કરવા આવું છું ને એ આંધળો નથી. હું જોઉં કે ન જોઉં પણ એ મને જોવે છે કે હું અહીંયા આવું છું. એટલે જીવનમાં ભક્તિ ત્યારે જ રહેશે જ્યારે શ્રદ્ધા અને વિશ્વાસ હશે. બાકી તો ડરથી બધાય પૂજા કરે છે, એમને હનુમાન ચાલીસા બોલો એ જુદી ને ક્યાંક ભૂત બંગલામાં ફસાઈને બોલો એ જુદી, બેયમાં ઘણો બધો ફરક હોય. પણ જેટલું કરો એટલું ખૂબ પ્રેમથી, ખૂબ વિશ્વાસથી, ખૂબ શ્રદ્ધાથી ભગવાનની ભક્તિ કરજો. આવો આ અંતિમ રજૂઆત, કૃષ્ણના રંગે રંગાય ફૂલડોર ઉત્સવ. Thank you.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો હે ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો હે ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો હે ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો હે રાધા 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 ધાણ વણ હરિ ગોવિંદ બોલો ધાણ વણ હરિ ગોવિંદ બોલો એ સાગીર મરતા મોરલા રે એ સાગીર મરતા મોરલા એ તને કાંકર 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 પેટ ભરા એ ભણય મારી રતયા વે મહારાણી કી વલ્લભાદી સકી ગિરિરાજ
આ સાથે સમગ્ર યજમાન પરિવાર, કોઠારી પરિવાર તથા સમગ્ર વૈષ્ણવોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરતા આજના આ સત્સંગને એક અલ્પવિરામ આપીએ છીએ. કેમ કે હરિ અનંત, હરિકથા અનંતા. આ જગતમાં સત્સંગ અને કથા કોઈ દિવસ વિરામ થાય જ નહીં, માત્ર એક અલ્પવિરામ હોય. આવતીકાલે સવારે ફરીને અહીંયા પૂજ્ય ભાઈશ્રી દ્વારા કથાનો પ્રારંભ થશે. સૌને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.